આજે 2021-22 નું બજેટ નાણામંત્રી શ્રી નીતિનભાઈ પટેલે રજૂ કર્યું છે. કુલ 2,27,000 કરોડ નું આ બજેટ એ જ દેખાડે છે કે સર્વાંગી વિકાસ, સર્વવ્યાપી વિકાસ એ પ્રકારનું આ બજેટ રજૂ થયું છે. આ બજેટમાં ગરીબ, ખેડૂત, યુવાન, મહિલા, આદિવાસી, પીડિત લોકો, શોષિત લોકો એના ઉત્થાન માટે અને સાથે સાથે ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઉદ્યોગો, ક્લાઇમેટ ચેન્જ અને શિક્ષણ, આરોગ્ય, કૃષિ, સિંચાઈ, પીવાના પાણીની વાત, આ બધા ક્ષેત્રોને આવરી લઈને સર્વાંગી વિકાસલક્ષી ઉત્તમથી સર્વોત્તમ તરફ જવા માટેનું આ બજેટ છે. આ બજેટમાં વનબંધુ 2 આ યોજના માટે 90 લાખ આદિવાસી લોકોને એમના વિકાસ માટે 5 વર્ષમાં 1,00,000 કરોડ રૂપિયા વનબંધુ 2 યોજનામાં ફાળવવામાં આવ્યા છે. એટલે અંબાજીથી ઉમરગામ તમામ જિલ્લા તાલુકામાં એનો સર્વાંગી વિકાસ થાય, આદિવાસી લોકો પણ મૂળ ધારામાં વિકાસના ફળનો અનુભવ એમને થાય અને ભવિષ્યના પડકારો પણ એ ઝીલતા થાય એ માટે ફાળવવામાં આવ્યા છે. એવી જ રીતે દરિયાઈ પટ્ટી, 1,600 કિલોમીટરનો દરિયા કિનારો, ત્યાં વસતા લોકો એના માટે 50,000 કરોડ રૂપિયા 5 વર્ષમાં એના સર્વાંગી વિકાસ માટે સાગર ખેડૂત યોજના Part 2 એ યોજનાઓ પણ અમે લાવ્યા છીએ. સાથે સાથે સામાજિક ઉત્થાન, દિવ્યાંગથી લઈ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસી આ બધા વર્ગોના યુવાનોથી લઈને વૃદ્ધ પેન્શન સુધી, વિધવા પેન્શનથી માંડીને કુંવરબાઈના મામેરા સુધી આવી અનેક યોજનાઓ એમના દ્વારા સામાજિક કલ્યાણ માટે પણ રાજ્ય સરકારે પૈસા ફાળવ્યા છે. સૌથી વધારે પૈસા 32,000 કરોડ રૂપિયા શિક્ષણ માટે ફાળવ્યા છે. શિક્ષણ એ વિકાસનો પાયો છે અને ગુજરાતના ભવિષ્યની પેઢી એ શિક્ષિત બનીને દુનિયાના પડકારો ઝીલતી થાય એટલા માટે અદ્યતન શાળાઓ, વિદ્યાકુંજનો આપણો પ્રોજેક્ટ, એના દ્વારા કોમ્પ્યુટરાઇઝ આખી વ્યવસ્થા, એની સિસ્ટમ પૂર્ણ રીતે આંગણવાડીથી ઠેઠ PhD કરનારો યુવાન સુધીના શિક્ષણને ગુજરાત એક એજ્યુકેશનલ હબ બને, યુનિવર્સિટીઓ સક્ષમ હોય, શાળાઓ પણ સક્ષમ હોય અને શાળામાં અભ્યાસ કરતો બાળક એ વધુ તેજસ્વી બની અને ભવિષ્યના પડકારો ઝીલતા થાય એની વ્યવસ્થા કરી છે. 2,00,000 યુવાનોને 5 વર્ષમાં નોકરી આપવામાં આવશે, સરકારી નોકરી, અર્ધસરકારી નોકરી આપવામાં આવશે અને 20,00,000 યુવાનોને પ્રાઇવેટ સેક્ટરમાં, સર્વિસ સેક્ટરમાં, મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં, એગ્રીકલ્ચર સેક્ટરમાં 20,00,000 લોકોને 5 વર્ષમાં નોકરી આપવામાં આવશે. ગુજરાત બેકારી મુક્ત બને એ દિશામાં આ વખતના બજેટમાં ઝોક દેવામાં આવ્યો છે, ભાર દેવામાં આવ્યો છે. આ વખતના બજેટમાં ગુજરાત એ લેન્ડ ઓફ ઓપોર્ચ્યુનિટી, ગુજરાત, ગુજરાતી યુવાનોને નોકરીઓ તો મળે જ પણ બહારના પરપ્રાંતિઓને પણ રોજી રોટી, રોજગાર ધંધા મળે કોરોનામાં સાબિત થયું છે. 25,00,000થી વધુ મજદૂરોને આપણે
એના ગામ 1200 ટ્રેન ભરી 5200 ભરીને મોકલાતા એ દેખાડે છે કે ગુજરાત ગુજરાતીઓને તો રોજીરોટી આપે જ, પણ પરપ્રાંતિઓને પણ રોજીરોટી આપવા માટે ગુજરાત એ સક્ષમ છે. એ કોરોના પછી દુનિયાભરના લોકો બેસ્ટ ડેસ્ટિનેશન જ્યારે શોધી રહ્યા હોય ત્યારે ગુજરાતમાં નવી ઇન્ડસ્ટ્રી પોલિસી, નવી સોલાર પોલિસી, નવી ટુરિઝમ પોલિસી, નવું આપણે બંજર જમીન એ ખેતીમાં એગ્રીકલ્ચરમાં રૂપાંતરિત થાય અને બાગાયત અને ઔષધીય એ ખેતીમાં ખૂબ આગળ વધે એટલા માટે પણ નવી પોલિસીના આધારે બજેટમાં જોગવાઈઓ કરવામાં આવી છે. ગુજરાત પાણીદાર બને, પીવાના પાણીનો દુકાળે ભૂતકાળ બને, નો સોર્સ એકે તાલુકામાં ન રહે, મજબૂત સોર્સ એ આપીને પાણી પુરવઠામાં પણ વિશેષ જોગવાઈઓ કરીને દૂર દરાજ વિસ્તારોમાં પણ દરરોજ પીવાનું શુદ્ધ પાણી અને 100% નલથી જલ લોકોને મળે એની પણ ચિંતા કરવામાં આવી છે. સાથે સાથે લઘુ ઉદ્યોગો, નવી જીઆઈડીસીઓ, ટેક્સટાઇલ પાર્ક, ફાર્મા પાર્ક, ટોઈસ પાર્ક, આ બધા નવા વિચારોને લઈને ઉદ્યોગોને પણ વધુ પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. ખેડૂતો માટે વિશેષ કરીને 7,500 કરોડ રૂપિયા ખેડૂતનું 7 પગલાં, ખેડૂત કલ્યાણના, સારા બિયારણ માટે વગેરે માટે ફાળવા છે. અને એવી જ રીતે ખેડૂતોની વીજળીમાં જે સબસિડી ચાલુ રાખીને છેલ્લા 25 વર્ષ ત્યાં ખેડૂતોના વીજળી દરમાં 1 પૈસાનો વધારો ન કરીને સરકારે ખેડૂતની ચિંતા કરી અને કરોડો રૂપિયા સબસિડી માટે પણ ફાળવવામાં આવ્યા છે. નવા કૃષિ જોડાણો એના માટે 400 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. વાવેતરથી વેચાણ સુધીની ખેડૂતની ચિંતા આ બજેટમાં કરવામાં આવી છે. અને ખાસ કરીને જ્યોતિગ્રામ યોજના પછી કિસાન સૂર્યોદય યોજના કે જેમાં ખેડૂતોને દિવસે લાઇટ મળે, દિવસે કામ રાત્રે વિશ્રામ, એ મંત્રને લઈને વિશેષ પૈસા ફાળવીને ખેડૂતોની પણ બહુ મોટી ચિંતા કરવામાં આવી છે. ગુજરાતમાં કાયદો વ્યવસ્થા, આ ગાંધીનું ગુજરાત, સરદારનું ગુજરાત, લગભગ 7,500 કરોડ રૂપિયા પોલીસ, અદ્યતન સાધનો, સીસીટીવી કેમેરા, સાયબર ક્રાઇમ સામેની વ્યવસ્થા, એન્ટી કરપ્શનને મજબૂત કરવું, આ બધા માટે પણ પૂરતા પૈસા ફાળવીને સરકાર આગળ વધી રહી છે. મારું માનવું છે કે ઉત્તમથી સર્વોત્તમ માટેનું પાયાનું આ બજેટ એ ગણાશે અને ગુજરાત એ વિકાસના શિરમોર બની રહે એ દ્રષ્ટિથી આ બજેટ એ ગુજરાતના સાર્વાંગિક વિકાસમાં, સસ્ટેનેબલ ડેવલપમેન્ટમાં આગળ વધશે.